ચટણીના લોટ છે. તમને નવી રેસીપી હું બતાવું. ડુંગળી, લીલા મરચાં ને લીમડો ને કોથમરી ને મકાઈના દાણા અને મીઠું ને તેલ વઘાર કરવાના. આમાં 1 ચમચી તેલ નાખવાનું ને આમાં ડુંગળી આવે ને મરચાં ને લીમડો ને આમાં મકાઈના દાણા નાખવાનું ને હલાવવાનું. આ મસાલા રેડી થઈ ગયું. હવે આ લોટમાં, ચોખાના લોટમાં નાખવું. આ મારી સાઉથની મુખિયા છે ને આ સગડીમાં મેકવાનું. સગડીમાં મેકીને આમાં તેલ નાખવાનું. તમને કેવી રીતે બનાવવાનું હું બતાડીશ. આ કઢાઈ ગરમ થઈ જાય તેલ ને પછી આ લોટ એમાં નાખવાનો. ને આને ફેરવવા માટે જો આવા સુયા લઈ લ્યો અને આવી કેવી રીતે ફેરવવાનો, જો આવી રીતે ફેરવવાનો. અને આવી રીતે ધીમા તાપ રાખજો અને આવી રીતે ફેરવજો. હાલો, આ બફાઈ ગયું. આને થાળીમાં લઈ લેવાનું. આ સાઉથ ઇન્ડિયનનું મુખિયા છે, એટલે આ તમારા ઘરે બનાવી આગો અને ચટણીમાં, સાંભારમાં અને ચામાં તમે ખાઈ આગો. આ ઘરે બનાવજો અને કેવું લાગ્યું ને મને કોમેન્ટ કરજો. Thank you.